राज्य सरकार द्वारा महत्वनो निर्णय करवामां आव्यो छे के हवे प्राथमिक विभागमां शाळामां अभ्यास करता बाळकोना नामनी पाछळ तेमनी માતાનું નામ પણ જોડી શકાશે। દેશના કેટલાક રાજ્યોમાં આ પ્રકારના નિયમ હતા, પરંતુ ગુજરાતમાં સૌપ્રથમ વખત આ નિયમ જાહેર કરવામાં આવ્યો છે। રાજ્યના શિક્ષણ મંત્રીએ માહિતી આપી હતી ત્યારે આ નિર્ણયને ભરૂચની અગ્રણી મહિલાઓ કઈ રીતે જોઈ રહી છે આવો જાણીએ ચેનલ નર્મદાના સથવારે। હમણાં જ સમાચાર સાંભળ્યા કે ગુજરાત રાજ્ય સરકારે શાળામાં ભણતા દરેક બાળકના નામની પાછળ પિતાની સાથે માતાનું નામ લગાવવાનું પણ નક્કી કર્યું છે। સમાચાર જાણીને આનંદ થયો, જોકે ગુજરાત રાજ્ય પ્રથમ વખત આ પ્રકારનો નિર્ણય કરી રહ્યું છે, પણ મહારાષ્ટ્ર રાજ્યની યુનિવર્સિટીઓની અંદર તો દરેક વિદ્યાર્થીના ડિગ્રી સર્ટિફિકેટની અંદર પિતાની સાથે માતાનું નામ પણ લગાવાઈ છે। અને આમ જુઓ તો આપણે માટે આ વસ્તુ નવી નથી, આપણે કેટલા બધા આપણા દેવતાઓને માતાના નામથી ઓળખીએ છીએ। કૃષ્ણને આપણે યશોદાનંદન કહીએ છીએ, રામને કૌશલ્યાનંદન તરીકે ઓળખાવીએ છીએ, હનુમાન માટે આપણે શબ્દ વાપરીએ છીએ અંજની પુત્ર, ગણપતિને ગૌરીપુત્ર ગણેશ કહીને ઓળખાવીએ છીએ, અર્જુન માટે પાર્થ શબ્દ વપરાય છે, પૃથાનો પુત્ર એટલે કે કુંતીનો પુત્ર એ પાર્થ। તો સંતાન પોતાના માતાના નામથી ઓળખાતું હોય તો એ સંતાનને માટે અને માતાને માટે પણ ગૌરવની વાત છે। गवर्नमेंट गुजरात गवर्नमेंट ने जो ये पहल ली है कि हम लोगों को स्कूल में एडमिशन, बच्चों के एडमिशन के लिए जो मदर्स का नाम डाला है वो बहुत ही सराहनीय है। आज तक सिर्फ मैंने फादर का नाम होता था एडमिशन के लिए, लेकिन चेंजिंग टाइम्स के साथ जैसे सिंगल पेरेंट्स है तो ये जो स्टेप है कि मदर का नाम लिया है उसके लिए एज अ वुमेन एनजीओ इन अ विंग क्लब और हम सबकी तरफ से हम बहुत अप्रिशिएट करते हैं। गुजरात में पहली बार ऐसा हो रहा है। गुजरात सरकार नो निर्णय પિતાના નામના બદલે માતાનું નામ પણ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં લાગી શકે છે એ નિર્ણયને હું આવકારું છું। શાળા સંચાલન વખતે ઘણી વખત અમારી પાસે જ્યારે ડાયવર્સી મધર હોય અથવા બાળકને ફાધર ન હોય ત્યારે ઘણી વખત માતાએ બીજું લગ્ન કર્યું હોય ત્યારે એ બાળક એક માનસિક પરિસ્થિતિમાંથી નીકળે છે, કારણ કે એના ફાધરનું નામ લઈને સમગ્ર જીવન ચાલતું હોય છે। અને ગુજરાત સરકારના આ નિર્ણયથી માતા સ્વમાનભેર પોતાના બાળકને જો એકલા હાથે ઉછેરતી હશે તો ઉછેરી શકશે અને બાળકને પણ ગર્ભભર પોતાના માતાનું નામ પાછળ લગાડ્યું છે એનો અધિકાર પણ રહેશે। સો ફરી વખત હું રાજ્ય સરકારના આ નિર્ણયને આવકારું છું। આભાર।